વાનગી ઉપર મધપૂડો એવું નામ સાંભળી અને એવું વિચાર્યું ને કે આ તો કોઈ મધમાંથી બનતી વાનગી હશે, પણ આવું વિચારવાનું તો બિલકુલ ભૂલ ના કરતા. તીખી તમતમતી, ચટાકેદાર, ક્લેઈ અને સ્મોકી ફ્લેવર સાથે બનતી વિસરાયેલી આ વાનગી કાઠિયાવાડના ગામડામાં રીંગણના ઓળા જેટલી જ આજે પણ પસંદ કરાય છે. અને ઓર્ગેનિક ફૂડ ફેરમાં તો આ બધાની હોટ ફેવરિટ આઇટમ છે. વડીલો છે તે બાજરીના રોટલા સાથે ખાય તો અત્યારના યંગસ્ટર છે તે બ્રેડ સાથે આની મોજ માણે છે. તો આજે થોડા વેરિએશન સાથે કાઠિયાવાડની શિયાળાની હોટ ફેવરિટ આઇટમ મધપૂડો આપણે બનાવીએ. મધપૂડો બનાવવાની સામગ્રી માટે અહીં કોઈ પણ એક બાઉલનું માપ છે ને તે ફિક્સ કરી લેવાનું છે. એક બાઉલ સમારેલી લીલી ડુંગળી લેવાની છે. તેની સાથે તે અડધો બાઉલ સમારેલી સૂકી ડુંગળી લઈશું. હવે 8 થી 10 કળી સૂકું લસણ, 2 લીલા મરચાં અને આદુની પેસ્ટ છે ને તે ટોટલ 2 ટીસ્પૂન જેટલી તૈયાર કરી અને લેવાની છે. એ જ નાનું બાઉલ છે ને એ લીલું લસણ સમારી અને લઈ લેવાનું છે. જે બાઉલ લીલી અને સૂકી ડુંગળી લીધી હતી ને તે જ એક બાઉલ બાફેલા બટેટા મેશ કરી અને લેવાના છે. એક બાઉલ બાફેલા બટેટા સાથે એ જ 2 બાઉલ ટમેટાની પ્યુરી લઈશું. એનો મતલબ એવો થાય કે મધપૂડામાં છે ને બટેટા કરતાં ટમેટાનું પ્રમાણ છે ને તે ડબલ હોવું જરૂરી છે. માટે જ મધપૂડો છે ને એ બીજી વાનગી કરતાં સ્વાદમાં અને ફ્લેવરમાં અલગ પડે છે. મધપૂડો હંમેશા માટીના વાસણમાં જ બને. માટે આજે ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે એક માટીની કઢાઈ ગરમ કરવા રાખી છે. હવે આ કઢાઈમાં લગભગ 7 થી 8 ટેબલ સ્પૂન સિંગ તેલ ગરમ કરવા માટે ઉમેરશું. ટેબલ સ્પૂન ઉપર મેં વજન એટલે આપ્યો છે કે અહીં તેલનું માપ છે ને તે ટેબલ સ્પૂન પ્રમાણે લીધું છે. તેલ ગરમ થાય ને એટલે હવે તેમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું. સાથે એક સૂકું લાલ મરચું પણ ઉમેરી દેવાનું છે. મીઠા લીમડાના પાન ઉમેરશું અને તજના ટુકડા ઉમેરશું. સાથે લવિંગ પણ ઉમેરશું અને થોડી હિંગ પણ ઉમેરશું. વઘારમાં બધા આખા મસાલા ઉમેરાય ને ત્યારે વઘારની સુગંધ એકદમ સરસ આવે છે અને તેના લીધે બનતો મધપૂડો પણ એકદમ ફ્લેવરફુલ થાય છે. વઘારમાં જીરું સતળાય અને ઉપર આવી ગયું છે એટલે તેમાં લસણ, આદુ, મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. પેસ્ટ ઉમેરાઈ જાય ને એટલે હવે તુરંત જ વઘારમાં મિક્સ કરી અને સાતળશું. મધપૂડામાં છે ને લસણની એકદમ સ્ટ્રોંગ ફ્લેવર હોય છે, માટે આ પેસ્ટમાં લસણનું પ્રમાણ વધારે હોવું ખૂબ જ જરૂરી છે. માટે બને એટલું સૂકું લસણ છે ને તે વધારે નાખવાનું. માત્ર 1 મિનિટ જેવું તેલમાં સતળાતા હવે આદુ, મરચાં, લસણની એકદમ સ્ટ્રોંગ ફ્લેવર આવી રહી છે. તો હવે આ સતળાતા વઘારમાં સમારેલા લીલા લસણને પણ ઉમેરી દેવાનું છે. હવે લીલા લસણને આપણે એ રીતે વઘારમાં સાતળશું કે તેની ફ્લેવર છે તે વઘારમાં ભળી જાય, પરંતુ તેનો ઓરિજિનલ લીલો કલર છે ને તે એવો જ જળવાઈ રહે. માત્ર 1 મિનિટ સુધી સાતળતા હવે લીલા લસણની પણ વઘારમાં ફ્લેવર આવવા લાગી છે. એટલે હવે તેમાં સમારેલી સૂકી ડુંગળી પહેલાં ઉમેરી દઈશું. ડુંગળીને વઘારમાં બહુ સરસ રીતે મિક્સ કરતા જઈ અને સાતળશું. વઘારમાં ડુંગળી છે ને તે એકદમ વધારે એટલે કે વઘારમાં ડુંગળી સાતળવાની સુગંધ પણ આવવા લાગે અને સૂકી ડુંગળી છે ને તે ગુલાબી બ્રાઉન થઈ અને ટ્રાન્સપરન્ટ થઈ જાય ને તેવી સાતળવાની છે. લગભગ 1.5 થી 2 મિનિટ સતત હલાવતા સાતળ્યા પછી અહીં જુઓ લીલું લસણ, આદુ, લસણ, મરચાંની પેસ્ટ અને ડુંગળી બધું ગુલાબી બ્રાઉન સતળાઈ ગયું છે અને લીલા લસણનો કલર પણ એવો જ લીલો રહ્યો છે. બસ આવું બધું સતળાઈ જાય ને એટલે હવે તેમાં છેલ્લે સમારેલી લીલી ડુંગળી પણ ઉમેરી દેવાની છે. વઘાર મિક્સ કરી ગેસની લો ફ્લેમ પર ડુંગળી માત્ર એટલી જ સાતળવાની કે જેથી તેની ફ્લેવર છે તે વઘારમાં આવી જાય, પરંતુ તેનો પણ લીલા લસણની જેમ લીલો કલર એવો જ વઘારમાં જળવાઈ રહે. માત્ર અડધી મિનિટ સુધી સાતળ્યા પછી હવે લીલી ડુંગળી પણ સરસ સતળાઈ ગઈ છે. તો હવે તેમાં 2 બાઉલ ટમેટાની પ્યુરી ઉમેરી દઈશું. મધપૂડો બનાવવામાં વઘારની ખાસિયત એ હોય છે કે અહીં બધી વસ્તુ વધારે ના સાતળતા દરેક વસ્તુનો પોતાનો ઓરિજિનલ કલર જળવાઈ રહે તે રીતે સાતળવાની હોય છે. આટલા સમયમાં મેં ટમેટાની ગ્રેવીને પણ વઘારમાં મિક્સ કરી દીધી છે. વઘારમાં ટમેટાની ગ્રેવી મિક્સ થઈ જાય ને એટલે તુરંત જ મસાલો કરવાનો છે. મસાલો કરવા માટે અહીં સૌથી પહેલાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. સાથે 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. અહીં લાલ મરચું પાવડર છે ને તે વધારે જ જોશે, તો જ મધપૂડો છે ને તે સ્વાદમાં સરસ લાગે છે. સાથે 3/4 ટીસ્પૂન મીઠું પણ ઉમેરશું. અડધી ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરશું અને સાથે 3/4 ટીસ્પૂન પાઉંભાજી મસાલા પાવડર ઉમેરવાનો છે. પાઉંભાજી મસાલા પાવડર ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે, પણ તે ઉમેરો ને તો મધપૂડાનો સ્વાદ બહુ જ સરસ બને છે. હવે બધું હલાવી અને મિક્સ કરતા જઈ ટમેટાની ગ્રેવીને સાતળશું. બસ બધા મસાલા ગ્રેવીમાં મિક્સ થઈ જાય ને એટલે માત્ર 1 મિનિટ માટે જ આ કઢાઈનું ઢાંકણ ઢાંકી દેવાનું છે, જેથી મસાલા ટમેટાની ગ્રેવીમાં સતળાઈ જાય અને ગ્રેવી ચડી જાય. 1 મિનિટ પછી ફરી ઢાંકણ ખોલી અને ગ્રેવી ચેક કરશું. અહીં ગ્રેવી છે ને તે ચડી ગઈ છે અને એકદમ સરસ મસાલાની સુગંધ પણ આવી રહી છે. તો હવે ઉકળતી આ ગ્રેવીમાં મેશ કરેલા બાફેલા બટેટા પણ ઉમેરી દેવાના છે.
તેની સાથે પસંદગી પ્રમાણે 5 મિનિટ પાણીમાં બાફેલા લીલા વટાણા પણ ઉમેરી દઈશું. હવે બધું હલાવી અને મિક્સ કરવાનું છે. આ જોઈને તમે એવું પણ કહેશો કે આ તો વટાણા બટાટાનું શાક બન્યું, અથવા તો કહેશો કે પાઉંભાજી બની, પણ એવું તો બિલકુલ ના માનતા. વસ્તુ ભલે બધી સરખી હોય, પણ મધપૂડો છે ને તે સ્વાદ અને ફ્લેવરમાં પાઉંભાજી અને શાક કરતાં બિલકુલ અલગ જ હોય છે. અહીં હવે અડધું લીંબુ પણ નીચોવી દઈશું, જેથી મધપૂડામાં ટમેટાની સાથે લીંબુની ખટાશ બહુ સરસ લાગે. લીંબુ મિક્સ કરી દીધા પછી ફરીથી ઢાંકણ ઢાંકી દઈશું. માત્ર અડધી મિનિટ ચડ્યા પછી ઢાંકણ ખોલતા એકદમ સરસ ફ્લેવર સાથે બધું તેલ છૂટું પડી અને ઉપર પણ આવી ગયું છે અને મધપૂડો ચડી અને તૈયાર થઈ ગયો છે. હવે ઉપરથી થોડી સમારેલી કોથમીર પણ ઉમેરી દઈશું અને તેને મધપૂડામાં હલાવી અને મિક્સ કરી દેવાની છે. પણ આટલું જોતા એવું ના વિચારતા કે મધપૂડો છે ને તે બની ગયો છે. માટીના વાસણમાં બનવાથી મધપૂડામાં ક્લેઈ ફ્લેવર તો આવી ગઈ છે, પણ ઓરિજિનલ મધપૂડો તો છે ને તે ચૂલા પર બને છે. માટે તેની ખાસિયત તેમાં સ્મોકી ફ્લેવર સાથે બનતા મધપૂડાના સ્વાદની છે, જેથી હવે મધપૂડાની તે ખાસિયત માટે તેને સ્મોકી ફ્લેવર પણ આપશું. તો તેના માટે આપણે મધપૂડાને ગેસ પરથી પહેલાં નીચે ઉતારી લઈશું. હવે ગેસની હાઈ ફ્લેમ પર એક કોલસાનો ટુકડો છે ને તે ગરમ કરવા માટે રાખવાનો છે. 2 થી 3 મિનિટ ગરમ કરતા કોલસો છે ને તે એકદમ લાલચોળ ગરમ થઈ ગયો છે. તો હવે બનાવેલા મધપૂડા ઉપર પાલકનું પાન રાખી અને તેમાં આ ગરમ લાલ કોલસો ઉપરથી મૂકશું. હવે આ ગરમ કોલસા ઉપર ઘી ઉમેરશું, જેથી એકદમ સરસ ધુમાડો થશે. બસ ધુમાડો થતાં જ ઉપરથી ઢાંકણ ઢાંકી દેવાનું છે, જેથી મધપૂડામાં સ્મોકી ફ્લેવર ફેલાય અને ઓરિજિનલ મધપૂડો બની જાય. ધુમાડો ઓછો થાય ને એટલે કોલસો અને પાન બહાર કાઢી લઈશું અને ગરમા ગરમ સ્વાદિષ્ટ મધપૂડો પીરસશું. ટમેટાની ખટાશ, લસણની સ્ટ્રોંગ ફ્લેવર અને તીખો તમતમતો સાથે માટી અને સ્મોકી ફ્લેવરથી એકદમ ગરમા ગરમ મધપૂડો પીરસાઈ જાય ને એટલે હવે ઉપરથી થોડી એવી ઝીણી સેવ સ્પ્રેડ કરી દઈશું અને છેલ્લે સમારેલી લીલી ડુંગળી પણ ઉમેરી દેવાની છે. વડીલોને આ મધપૂડો બાજરીના રોટલા અને ઘી ગોળ સાથે ભાવે છે, જ્યારે યંગસ્ટરને બ્રેડ સાથે લીલી ડુંગળી અને તેમાં ભભરાવેલી સેવ સાથે પસંદ આવે છે. તો આજે મેં તે બંને વસ્તુ સાથે મધપૂડો પીરસ્યો છે. ફ્રેન્ડ્સ, આ વર્ષો જૂની કાઠિયાવાડી શિયાળુ વાનગી મધપૂડો તો જરૂરથી બનાવજો અને તેની સાથે રોટલા અને બ્રેડ બંને સાથે મોજ માણજો. અને તમને આ બંનેમાંથી કઈ વસ્તુ સાથે વધારે મધપૂડો ભાવ્યો ને તે લખી અને જરૂરથી કહેજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો, જેથી રોજ મુકાતી રેસિપીનો વિડીયોનું નોટિફિકેશન તમને તુરંત જ મળી રહે. તેની સાથે અમારી રેસિપી સોશિયલ મીડિયા પર જોવા માટે અમારા ફેસબુક પેજને લાઇક કરી અને કિચન સિરીઝ ફેસબુક ગ્રુપના મેમ્બર જરૂરથી બનજો. તેની સાથે અમને ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર અને પિન્ટરેસ્ટ પર ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળશું ઉપયોગી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.